बनासकांठा જિલ્લાના સરહદી વિસ્તારમાં કેનાલો ખેડૂતો માટે મુસીબત સાબિત સમાન બની રહી છે। સરહદી વિસ્તારમાં કેનાલોમાં ગાબડા પડતા હોય છે ત્યારે વધુ એક ગાબડું ભાભરના ખારા ગામની સીમમાંથી પસાર થતી કેનાલમાં 20 ફૂટનો ગાબડું પડ્યું હોવાની ઘટના સામે આવી છે। સરહદી વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે અને ખેડૂતો સારો પાક લઈને સમૃદ્ધ બને તે માટે રાજ્ય સરકાર દ્વારા કેનાલો બનાવવામાં આવી છે। સરહદી વિસ્તારમાં કેનાલમાં ગાબડા પડવાથી ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે। આ વિસ્તાર માં જે કેનાલો બનાવવામાં આવી છે તે પણ હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરીને બનાવવામાં આવી હોવાને લીધે કેનાલોમાં ગાબડા પડી રહ્યા છે। કેનાલોમાં પડી રહેલા ગાબડાને પગલે ખેડૂતો કેનાલોના કામોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરી રહ્યા છે। કેનાલોના કામોની દેખરેખ માટેની જવાબદારી જેમના પર છે તેવા સરકારી બાબુઓ ઓફિસોમાં બેસી કોન્ટ્રાક્ટરોના બિલોને પણ બારોબાર મંજૂર કરી દેતા હોવાના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે। ત્યારે મીઠાથી સણવા જતી માઇનોર કેનાલ ભાભરના ખારા ગામની સીમમાંથી પસાર થતી કેનાલમાં સવારે 4 વાગ્યે આસપાસ 20 ફૂટનું ગાબડું પડતા હજારો લીટર કેનાલનું કિંમતી પાણી વેડફાઈ ગયું હતું। આ ઘટના બનતા આસપાસના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એકવાર ફરી કેનાલોના બાંધકામને લઈ સવાલો ઊભા થયા છે। ત્યારે સરહદી વિસ્તારના ખેડૂતોના કલ્યાણ માટે જે કેનાલો સરકાર દ્વારા બનાવવામાં આવી હતી તે કેનાલોના નબળા બાંધકામને લીધે ખેડૂતોને ફાયદાને બદલે આ કેનાલો નુકસાન પહોંચાડી રહી છે। ત્યારે વારંવાર તૂટતી કેનાલોને લઈ રાજ્ય સરકારે પણ હવે ગંભીર બનીને આ અંગે તપાસ કરાવવી જરૂરી છે।